ગુરુદેવ શ્રીના પ્રવચનોમાં સમયસારજી પરમાગમ પ્રવચન સારજી પરમાગમ ઉપર અપૂરું પ્રવચનો ચાલે છે. કેવળ જ્ઞાનનું અપૂરું સ્વરૂપ કેવું હોય છે તેની અનુપમતા અને વિશેષતા દર્શાવતો અધિકાર અત્યારે ચાલી ગયો છે. કેવળ જ્ઞાનની એટલે કે કેવળ જ્ઞાન, એ જ્ઞાનનું સ્વાભાવિક પ્રત્યક્ષપણું દરેક પદાર્થ પ્રત્યે કેવું હોય છે તેની સ્પષ્ટતા આમાં ખૂબ જ સુંદરતમ રીતે આવે છે. કેવળ જ્ઞાન જેને પ્રગટ થાય, કેવળ જ્ઞાન એટલે અર્યંત દશા, એટલે સર્વજ્ઞપણું, એટલે સર્વજ્ઞ સ્વભાવ પોતાનો જે ત્રિકાળી દ્રવ્યમાં અંદર ગુણો રૂપે અને એના ત્રિકાળી ઉપયોગ રૂપે સર્વજ્ઞતા પડેલી છે, એ જ્યારે એની પર્યાયમાં પરિપૂર્ણપણે પ્રગટ થઈ જાય છે ત્યારે એની જે જ્ઞાનની પર્યાયનો ઉપયોગ છે એ પરિપૂર્ણ શુદ્ધ થાય છે. એ પરિપૂર્ણ શુદ્ધ થતો જે જ્ઞાનનો ઉપયોગ છે એ જ્ઞાનના ઉપયોગની કેવળ જ્ઞાનની પ્રત્યક્ષતા કેવી હોય છે એનો અધિકાર અત્યારે આ બધી ગાથાઓમાં ચાલી રહ્યો છે. કે કેવળ જ્ઞાનની પ્રત્યક્ષતા, એ પ્રત્યક્ષતા એની એવી હોય છે કે કોઈ પણ પ્રકારનું અવલંબન લીધા વગર પ્રત્યક્ષપણે કોઈ પણ પદાર્થને જેમ આપણે ઇન્દ્રિયો દ્વારા વ્યવહારથી કોઈ પણ પદાર્થને જાણીએ છીએ, ઇન્દ્રિય એટલે જ વ્યવહાર, ઇન્દ્રિયો દ્વારા આપણે કોઈ પણ વર્તમાન પદાર્થને પ્રત્યક્ષ જાણીએ છીએ એવી રીતે કેવળી ભગવાન ભૂતકાળના પદાર્થો, ભવિષ્યના વર્તમાનના પદાર્થો અને વર્તમાનના પદાર્થો, એ બધા પદાર્થોને કેવળ જ્ઞાન દ્વારા ઇન્દ્રિયની સહાય વગર પ્રત્યક્ષ જાણે છે, એવું કેવળ જ્ઞાનનું અપૂર્વ સ્વરૂપ છે એની ચર્ચા અત્યારે પ્રવચન સારમાં ચાલે છે. કે કેવળ જ્ઞાન જે પ્રગટ થાય છે, અર્યંતપણું સર્વજ્ઞપણું જે જીવની પર્યાયમાં પ્રગટ થાય છે કે જેને આપણે રોજ વંદન કરીએ છીએ અર્યંત પરમાત્માને,
તો એ અરિહંત પરમાત્માનું જે અરિહંતપણું જે પ્રગટ થયું છે, એ અરિહંતપણાના પ્રગટતાની કેવી વિશેષતા છે કે જેને લાખો અબજો કરોડો લોકો રોજ વંદન કર્યા કરે છે, તો એનો મહિમા શું છે એવો કે જેને રોજ વંદન કરે લોકો, એની એવી મહિમાયુક્ત કઈ એવી મહત્વતા પ્રગટ થઈ ગઈ છે કે જેનાથી એની સર્વજ્ઞતાની એવી સ્થિતિ ભજી જાય છે કે લોકો એને વંદન કરતાં થાકતા નથી, એને વંદન કર્યા જ કરે, વંદન કર્યા જ કરે, એ વંદનીય છે પોતે. તો એ કેવળ જ્ઞાનનું એવું કોઈ અદ્ભુત સ્વરૂપ છે, એવી કોઈ અલૌકિકતા છે, એવી કોઈ વિશેષતા છે, એવી સર્વજ્ઞતા એને પ્રગટ થઈ ગઈ છે કે એ સર્વજ્ઞતા એટલે કે સર્વનું જાણવું એટલે આત્મજ્ઞાનમય સર્વજ્ઞત્વ શક્તિ, એવું કોઈ એને આત્મજ્ઞાન પણ એવું સર્વજ્ઞપણામાં પ્રગટ થઈ ગયું છે કે જે પ્રત્યક્ષ બધું જાણે છે. કોઈ એમ કે ભાઈ એ પ્રત્યક્ષ જાણે છે, એ કેવી રીતે જાણે? ભૂતકાળની પર્યાયને કેવી રીતે જાણે? ભૂતકાળની પર્યાય તો વ્યય થઈ ગઈ છે, ભવિષ્યની પર્યાયો તો હજી પ્રગટ નથી થઈ. તો કે એ ભૂતકાળની ને ભવિષ્યની પર્યાયો પારિણામિકમાં ભાવમાં છે એને જાણતા કેવડી ભગવાનને બધું જણાઈ જાય છે? તો કે એ વ્યવહાર છે. કેવળ જ્ઞાનમાં એવી કોઈ અપેક્ષા જ નથી ત્રિકાળી દ્રવ્યની, કે ત્રિકાળી દ્રવ્યને જાણે માટે એની જ્ઞાનની પર્યાયમાં આવું જાણવું થાય એવી કોઈ અપેક્ષા જ્ઞાનને લાગુ નથી પડતી. ત્રિકાળી દ્રવ્યની અપેક્ષા એ લાગુ નથી પડતી એને, એ તો એનો પ્રગટ જે સર્વજ્ઞ પર્યાય પ્રગટ થયો છે, એનો અરિયંત દશા એની પ્રગટ થઈ, એનું કેવળ જ્ઞાનની પ્રગટતા થઈ, ચાર ઘાતી કર્મનો અભાવ થઈ અને એના ક્ષયપૂર્વક જે એનો ક્ષાયિક ભાવ એનો જે પ્રગટતા થઈ જ્ઞાનમાં, તો એ જ્ઞાનમાં જે પ્રગટતા થઈ એ જ્ઞાન બધું પ્રત્યક્ષ જાણે છે, એ અવલંબનપૂર્વક જાણે છે, એવી કોઈ પણ જાતની એ એના સર્વજ્ઞની પર્યાયને સાપેક્ષતા લાગુ નથી પડતી. એનું અવલંબન ભલે ત્રિકાળી દ્રવ્ય તરફ જ હોય, એનું અવલંબન એટલે કે એનું લક્ષ પર તરફ ન હોય, લક્ષ ભલે દ્રવ્ય તરફ હોય પણ એની પ્રત્યક્ષતા એવી છે કે જેમ ઇન્દ્રિય પ્રત્યક્ષ છે એ શ્રુત જ્ઞાનમાં જીવ જાણે, એવી રીતે આ જ્ઞાન પ્રત્યક્ષ કેવળ જ્ઞાનમાં બધું જાણે છે. ઇન્દ્રિય જ્ઞાનમાં તો એવું છે, આજે આવ્યો ને વિષય કે ભાઈ એ તો વર્તમાનને જ ખાલી સન્નિકર્ષ કરીને જાણે, સન્નિકર્ષ કરીને એટલે લક્ષ કરીને કહેવાય, સ્પર્શ કરીને પણ કહેવાય. ઇન્દ્રિય જ્ઞાનનો સ્વભાવ જ એવો છે કે એ કોઈ પણ પદાર્થને લક્ષપૂર્વક જ જાણી શકે. હવે લક્ષપૂર્વક જાણવું કેવી રીતે થાય? કે વર્તમાન જે પદાર્થ ઉપલબ્ધ હોય એનું જ લક્ષ કરી શકે, ભૂતકાળની પર્યાયો તો છે નહીં, ભવિષ્યની છે નહીં, એનું લક્ષ કેવી રીતે કરે? તો એ ભૂતકાળની પર્યાયો રૂપ આખો પારિણામિક ભાવ કે ભવિષ્યની પર્યાયો રૂપ આખો પારિણામિક ભાવ એને ઇન્દ્રિય જ્ઞાન જાણી જ નથી શકતું. કે ઇન્દ્રિય જ્ઞાનનો વિષય જ એવો છે કે જે જ્ઞાન પ્રગટ થાય ઇન્દ્રિયની સન્મુખતા કરે, તો વર્તમાનમાં જે હોય એને જાણે, આંખ દ્વારા જેમ કે અત્યારે શાસ્ત્રને જાણે, તો એ જાણવાનું કામ જ્ઞાન કરે. પણ એ જાણવાના જ્ઞાને સંબંધ કોનો કર્યો? તો કે ચક્ષુનો. તો કે ચક્ષુના સંબંધપૂર્વક એ કેવી રીતે જાણે? તો કે ચક્ષુનો સંબંધ થયો તો વર્તમાનમાં જે પદાર્થ ઉપલબ્ધ છે એવા પદાર્થને જ સન્મુખતા કરીને જે જ્ઞાન જાણે એને ઇન્દ્રિય જ્ઞાન નામ આપવામાં આવ્યું છે, એને સન્નિકર્ષ કહેવાય. સન્નિકર્ષ એટલે શું? કે લક્ષ કરવું કહેવાય, સ્પર્શ કરવું કહેવાય. એમાં જેમ કે આ સ્પર્શ આંગળી છે, આંગળી તો આંગળીનું જાણવું કેવી રીતે થાય? આ તમે એને સ્પર્શ કરો, આ ઇન્દ્રિય જ્ઞાન છે. આ ઇન્દ્રિય જ્ઞાનના માધ્યમથી આ સ્પર્શ ઇન્દ્રિય દ્વારા આ પદાર્થને અડવાથી ખબર પડે કે આ પદાર્થ આવો છે, એને સન્નિકર્ષ કહેવાય. સન્નિકર્ષ એટલે લક્ષપૂર્વક અથવા સ્પર્શપૂર્વક, એને સન્નિકર્ષ કહેવાય. તો એ જે પદાર્થ ઉપલબ્ધ હોય, જે પદાર્થ એ પદાર્થની ઉપલબ્ધિ જ્યાં હોય ત્યાં એ જ્ઞાન ઇન્દ્રિયના માધ્યમથી જ એ પદાર્થને જ વર્તમાન જાણે, એને ખરેખર ઇન્દ્રિય જ્ઞાન કહેવામાં આવે. એ ઇન્દ્રિય જ્ઞાન પારિણામિક ભાવને કદી ન જાણી શકે, ત્રિકાળી દ્રવ્યને કદી ન જાણી શકે. કારણ કે ત્રિકાળી દ્રવ્ય તો આખું શાશ્વત અભેદ અખંડ છે, એમાં તો ભૂત ભવિષ્યની સંપત્તિ બધી પડી છે અંદરમાં. તો એ ઇન્દ્રિય જ્ઞાન પાસે એવી શક્તિ જ નથી, ઇન્દ્રિય જ્ઞાન પાસે એવો કોઈ પ્રકાર જ નથી
કે જે ઇન્દ્રિય જ્ઞાન પોતાના સ્વરૂપને જાણી શકે. ઇન્દ્રિય જ્ઞાનનું માત્ર કાર્ય એટલું જ છે કે એ વર્તમાન વર્તતો પદાર્થ છે એને તે જ્ઞાન ઇન્દ્રિયના લક્ષપૂર્વક તે સમય પૂરતું જાણે એને ઇન્દ્રિય જ્ઞાન કહેવામાં આવે. એવો વિષય અત્યારે અહીંયા ગુરુદેવમાં પ્રવચન સારમાં ચાલે છે કે ભાઈ ભૂત ભવિષ્યની પર્યાયો છે એને કેવળ જ્ઞાન તો જાણી ગયે છે, તો કે એ ભૂત ભવિષ્યની પર્યાયોને કેવળ જ્ઞાન જાણે છે એ કેવી રીતે જાણે છે? તો કે એ વર્તમાનમાં પ્રગટ છે એમ જાણે છે. કેવી રીતે જાણે છે? ભૂતકાળની પર્યાયો છે એ પ્રગટ થઈને વ્યય થઈને અંદર ચાલી ગઈ પારિણામિક ભાવમાં, ભવિષ્યની પર્યાયો શક્તિરૂપ પડી છે એ પ્રગટ થવાની છે ભવિષ્યમાં, એમ નથી જાણતા કેવડી ભગવાન. વર્તમાન વત જાણે છે, અત્યારે જ જાણે કે એ પર્યાય પ્રગટ હોય ને એમ જાણે છે. એનું નામ કેવળ જ્ઞાન છે. કેવળ જ્ઞાનની એવી વિશેષતા છે, એવી મહાનતા છે કે કેવળ જ્ઞાનનો એક સમયનો પર્યાય, એક સમયની પ્રગટ જ્ઞાનની પર્યાય, એક સમયનું પ્રગટ થતું કેવળ જ્ઞાન, માત્ર જ્ઞાન, તે જ્ઞાનમાં એવી શક્તિ છે, તે જ્ઞાનમાં એવો સ્વભાવ છે કે એ ભૂતકાળમાં ભજી ગયું એ પણ અત્યારે જ વર્તમાનમાં એને વર્તે છે. મહાવીર ભગવાન હોય ને, મહાવીર ભગવાન એ 10મા ભવે સિંહ પર્યાયમાં હતા, એ સિંહ પર્યાયમાં 10મા ભવે હતા. હવે એ મહાવીર ભગવાનને કેવળ જ્ઞાન પ્રગટ થયું, તો કેવળ જ્ઞાનની એક સમયની એક પર્યાયની પ્રગટતા થઈ, બરાબર છે? તો એક સમયની એક પર્યાય જ્ઞાનની પ્રગટ થઈ કેવળ જ્ઞાનની, એમાં એ જ્ઞાનની પર્યાયમાં કોઈ પણ પ્રકારના અવલંબન વગર, પૂર્વ પર્યાયના અવલંબન વગર, પૂર્વના પારિણામિક ભાવના અવલંબન વગર, એ એમ જાણે છે કે હું એ ભૂત નૈગમ નહીં જાણે, એને નહીં જ્ઞાન ન હોય પણ કેવળ જ્ઞાનમાં એવો એક પ્રકાર ભજી જાય કે ભૂતકાળમાં જે કાંઈ થયું હોય એને વર્તમાનમાં જ જાણી લે કે હું અત્યારે જ સિંહ પર્યાયમાં છું. શું છે એ મહાવીર ભગવાન કેવળ જ્ઞાન સ્વરૂપ, પણ અત્યારે વર્તમાનમાં પણ એને એની સિંહની ભૂતકાળની પર્યાય પ્રત્યક્ષ દેખાય છે. ભવિષ્યમાં હું સિદ્ધ થવાનો છું મહાવીર ભગવાનને એવી સિદ્ધની પર્યાય અત્યારે એને પ્રત્યક્ષ દેખાય છે. એને કોઈ પારિણામિક ભાવનું અવલંબન નથી લેવું પડતું કે આનું અવલંબન લીધું ને માટે કેવળ જ્ઞાનમાં બધું જાણવું થયું. એવી કેવળ જ્ઞાનની પર્યાયને કોઈ સાપેક્ષતા નથી, એ કોઈના આધારે નથી, એ નિરાધાર છે, આધાર વગરની છે, એ પોતે પોતાથી સ્વાધીન છે એ પર્યાય. એને બધું એક સમયમાં પ્રત્યક્ષ જાણે છે, પ્રત્યક્ષ ભૂતકાળની પર્યાય પ્રત્યક્ષ જાણે છે કે જાણે વર્તમાનમાં જ ન હોય એમ જાણે છે. ભવિષ્યની પર્યાય પણ પ્રત્યક્ષ જાણે છે કે જાણે વર્તમાનમાં જ સિદ્ધ દશા ન થઈ ગઈ હોય એમ પ્રત્યક્ષ જાણે છે. એવી આ કેવળ જ્ઞાનનો મહિમા છે. કેવળ જ્ઞાન કોઈ સાધારણ વાત થોડી છે. હવે આ 41મી ગાથા નિયમસારની આવે એમાં એમ કે ક્ષાયિક ભાવ છે ને એ ત્રિકાળી દ્રવ્યમાં નથી, એ પરદ્રવ્ય છે એમ કહે. કેવળ જ્ઞાનને પરદ્રવ્ય કહે અને આ પ્રવચન સારમાં કેવળ જ્ઞાનનો મહિમા બતાવે. હમણાં 41મી ગાથા આપણે લેશું ને એમાં આવશે ક્ષાયિક ભાવના સ્થાનો નથી આત્મામાં, સંયોગસમ ભાવના સ્થાનો નથી, ઔપસમિક ભાવના સ્થાનો નથી, ઔદયિક ભાવના સ્થાનો નથી. એકલોક નાયક ભાવ ત્રિકાળ પારિણામિક ભાવ છે. અને ક્ષાયિક જ્ઞાનની વિશેષતા કેવળ જ્ઞાનના સ્વરૂપની એવી બતાવવામાં આવે, એવો મહિમા બતાવવામાં આવે, એવો મહિમા બતાવવામાં આવે ત્રણ કાળ ત્રણ લોકને એક સમયમાં જાણે પ્રત્યક્ષ. ભૂતકાળનું અત્યારે વર્તમાનમાં પ્રત્યક્ષ હોય એમ જાણે, ભવિષ્યનું વર્તમાનમાં પ્રત્યક્ષ હોય એમ જાણે, એવો કેવળ જ્ઞાનનો મહિમા છે. એવો જ્યારે કેવળ જ્ઞાનનો એને મહિમા આવે, એવી એને અચિંત્યતા એની ભાષે, એવું એનું સ્વરૂપ એને ખ્યાલમાં આવે કે ઓહો હો હું આવો મોટો મહિમાવંત છું, મારી એક પર્યાયનું સામર્થ આટલું છે, એક પર્યાય આટલું બધું જાણી લે છે એક સમયમાં, તો હવે એ એક પર્યાય છે
એ પર્યાય પાછી ત્રિકાળી દ્રવ્યમાં નથી, તો ત્રિકાળી દ્રવ્યનો મહિમા કેટલો! એવી અનંત પર્યાયોનો એક ગુણ છે, અને એવા અનંત ગુણનો બનેલો એક ત્રિકાળી દ્રવ્ય સ્વભાવ છે મારો મહિમાવંત. એ મહિમાવંત સ્વભાવની કેવી વિશેષતા, કેવી અપૂર્વતા, કેવી અલૌકિકતા, કેવું એનું સદૃશપણું, કેવું એનું અંદરમાં સ્વભાવરૂપ સામર્થપણું, એ કેવી વસ્તુ હશે, એ કેવી મારી અંદરમાં એવી એક વસ્તુ બિરાજમાન રહી ગઈ છે વર્તમાનમાં, એ વસ્તુની કેવી કિંમત છે કે જેમાં કેવળ જ્ઞાનની એક સમયની પર્યાય ત્રિકાળી દ્રવ્યને જાણે, અનંત ગુણને જાણે, અનંત કારણસૂત પર્યાયને જાણે, પોતાની પર્યાયને જાણે, લોકાલોકને જાણે, એવી એક જ્ઞાનની પર્યાયની તાકાત કે જે ત્રિકાળી દ્રવ્યને પણ એ પર્યાય જાણી શકે, એવી પર્યાય જે મારા સામર્થ્યની પ્રગટ થાય કેવળ જ્ઞાનમાં, એ પર્યાયનો મારા ત્રિકાળી દ્રવ્યમાં અભાવ છે. તો મારા દ્રવ્યની વિશેષતા કેવી, એની મહાનતા કેવી? એની મહાનતા ક્યારે ભાસે કે આવી એક પર્યાયની મહાનતા આટલી છે એમ જોઈને એનો મહિમા આવવા માંડે ને, અને પછી એ પર્યાય મારામાં નથી એમ જેને જ્યારે ખ્યાલમાં આવે ત્યારે એને ખ્યાલ આવે કે ઓહો, એનાથી તો અનંત ગુણો મારા સ્વભાવનું છે ને સામર્થ્ય, એનો મહિમા છે. કેવો મહિમાવંત જે હું છું કે એવા મહિમાવંતનું લક્ષ્ય કરીને અનંત કેવળ જ્ઞાનની પર્યાયો પ્રગટ થાય છે, એવું મારું અપૂરું સામર્થ્ય છે એવો જ્યારે એને ભાવ ખ્યાલમાં આવે ત્યારે એને એમ થાય કે ઓહો, આ મારા સ્વભાવ પાસે કોઈ પણ પર્યાયની કાંઈ કિંમત જ નથી, ગમે તેવી પર્યાય પ્રગટ થઈ જાઓ, પણ એ તો અંશ છે, આ અંશી છે, આ અંશીમાંથી બધો પ્રવાહ નીકળા કરે છે. ધ્રુવ પ્રવાહ આપણે લઈએ છીએ ને, એમાંથી આ વર્તમાન પ્રવાહ બધો નીકળા કરે છે અંદરથી, અને એ અનંત પ્રકારનો અનંત અંશ થઈને અનંત અંશ પ્રગટ થઈ જાય, છતાં આ અંશીમાં અખૂટ ખજાનો છે, એ ખૂટતો જ નથી, એવી અખૂટતા મારી છે, એવું મારું અનંત વૈભવવાન વસ્તુ પડી છે, એવો મારો આત્મવૈભવ છે અંદરમાં. એવા આત્મવૈભવની આ નિયમસારમાં એટલા ગાણા ગયા છે, એટલા ગાણા ગયા છે કે આપણે એનો મહિમા કરતાં કરતાં થાકીને એવા મહિમા ગાયો છે. પદ્મ પ્રમલ ધારી દેવે ગજબ કરી નાખી છે. મુકુંદ આચાર્યે નિજ ભાવના અર્થે લખ્યું અને ટીકાકારે એનો એવો વિસ્તાર કર્યો, એવો વિસ્તાર કર્યો કે એને તો આખું છે ને સ્વરૂપ જ તરવૈરા કરે છે. એટલે એ સ્વરૂપને જોતા જાય છે અને પ્રગટ થતા ભાવોને હેય કહેતા જાય છે. સ્વરૂપને જોવે છે, જોવે છે ત્યાં પ્રગટ શુદ્ધ ભાવ થાય છે, અને એ શુદ્ધ ભાવમાં ઔપસમિક હોય, સાયોપસમિક હોય કે ક્ષાયિક હોય, એને હેય કહેતા જાય છે. એ મારામાં નથી, એ બધા કર્મના સાપેક્ષપણાથી પ્રગટ થતા ભાવો છે, એ હું નથી. એ બધા ભાવો છે પરલક્ષી ભાવો કે સ્વલક્ષી ભાવ, કર્મના અભાવના કે અનુદયના નિમિત્તે પ્રગટ થતા સ્વલક્ષી ભાવો, એ બધા કર્મ સાપેક્ષતામાં જાય છે. હું તો નિરપેક્ષ તત્વ છું, અને મારા નિરપેક્ષ તત્વમાં જે મારું અખંડ તત્વ છે એમાં જે ખંડ પડે છે એ ખંડમાં મારો અખંડ જણાય છે. અને આ જે બધું પર્યાયનું પ્રગટપણું શુદ્ધિ ને અશુદ્ધિ છે, એ બધું કર્મ સાપેક્ષ હોવાથી મારા સ્વભાવમાં છે જ નહીં ક્યાંય. કારણ કે મારા સ્વભાવમાં જે હોય એ મને કેવી રીતે જણાય કે મારા સ્વભાવનો જ કોઈ ખંડરૂપ અંશ હોય, અને એ ખંડરૂપ અંશ જ અખંડને પ્રસિદ્ધ કરતો હોય. એ ખંડરૂપ અંશ જ્યાં પડે ત્યાં અહીંયા અશુદ્ધિનો જન્મ થાય, અને એ ખંડ છે એ જેવો અખંડનું સ્મરણ કરે ત્યાં અહીંયા શુદ્ધિનો જન્મ થાય. તો એ અશુદ્ધિનો જન્મ અને શુદ્ધિનો જન્મ એમાં નિમિત્તપણે કર્મનો ઉદય અનુદય કે અભાવ નિમિત્ત હોવાને કારણે એ શુદ્ધિ ને અશુદ્ધિ બે સાપેક્ષતાવાળા ભાવ છે. એટલે એ બે છે ને કર્માધીન છે, અને અહીંયા મારું જ્ઞાન છે એ જ્ઞાનમાં આત્મા જણાઈ રહ્યો છે, જ્ઞાન તે જ આત્મા છે, એવો જે અખંડનો ખંડ છે એ ખંડમાં અખંડ રહેલો છે, એવી મારી વસ્તુ છે કાળરૂપે રહેલી, એવી આખી સ્થિતિ અંદરમાં ચાલ્યા કરે છે. એવી સ્થિતિનું વર્ણન આમાં આપણે જે નિયમસાર આપણું ચાલે છે, આપણે વચ્ચે તો હમણાં ઘણા બીજા સ્વાધ્યાય ચાલી ગયો આપણો, કળશ ટીકાના 181 કળશનો, પણ આજે નિયમસાર શુદ્ધભાવ અધિકાર 38 39 40 ગાથા ચાલી ગઈ આપણી, પછી એના કળશો 54 55 56 ચાલી ગયા,
હવે આ 57મો કળશ ને 41મી ગાથા છે, ખૂબ અપૂર્વ ગાથાઓ, બધી એટલી બધી સુંદર ગાથાઓ છે. બધી જગ્યાએ આચાર્ય ભગવાને એક શરત મૂકતા જાય છે દરેક ગાથાઓમાં, શુદ્ધભાવ અધિકારની ગાથાઓમાં પણ તમે વાંચો ને તમને ખ્યાલ આવે, દરેક જગ્યાએ કર્મની સાપેક્ષતાવાળું પરિણમન મૂક્યું છે દરેક જગ્યાએ, નિયમસારમાં પણ. આ 41 ગાથા આપણે વાંચો ને તો કર્મના ક્ષયે થતો ક્ષાયિક ભાવ એમ નથી લખ્યું યા કે ત્રિકાળી દ્રવ્યના આશ્રય થતો ક્ષાયિક ભાવ એમ નથી લખ્યું એમાં, કર્મના ક્ષયોપસમે થતો ક્ષયોપસમ ભાવ, કર્મના ઉપસમે થતો ઔપસમિક ભાવ, કર્મના ઉદયે થતો ઔદયિક ભાવ. તો એ ચારેય ભાવને કર્મ સાથે જોડ્યા છે, એને કર્મ સાથે જોડેલા રાખ્યા છે એને આચાર્ય ભગવાને. કર્મના ક્ષયે ક્ષાયિક ભાવ, કર્મના ક્ષયોપસમે ક્ષયોપસમિક ભાવ, કર્મના ઉપસમે ઔપસમિક ભાવ, કર્મના ઉદયે ઔદયિક ભાવ. તો એ ચારેય ભાવ પર્યાય ભાવ છે, એ ચારેય પર્યાય ભાવને કોઈ ને કોઈ પ્રકારના કર્મની સાપેક્ષતા વાળા ભાવો ગણવામાં આવ્યા છે, માટે એ નિરપેક્ષ ભાવ નથી. અને પરિણામિક ભાવ, પરમ પરિણામિક ભાવને નિરપેક્ષ ગણવામાં આવ્યો છે, અને એ નિરપેક્ષ ભાવ છે, એ ત્રિકાળ ભાવ છે, એ શાશ્વત ભાવ છે, અખંડ ભાવ છે. એ અખંડ ભાવની વિશેષતા બતાવતા બતાવતા આ ચારેય ભાવને કર્મ સાથે અભેદ કરી દીધા છે. ત્યારે કર્મ સાથે અભેદ કર્યા છે, એ કોઈ ભાવમાં એમ નથી કીધું કે આ ભાવ જ્ઞાયકના લક્ષ્યે પ્રગટ થાય છે, એમ કહેવા જ નથી માંગતા, એમ વાત જ નથી કહી. આપણે હમણાં ગાથા વાંચશું, ખ્યાલ આવશે. બધામાં એણે કર્મનું નિમિત્ત પણ ચાલુ રાખ્યું છે. અહીંયા જે અંદરમાં પ્રગટતા થાય છે, અંદરમાં જે પરિણમન ચાલ્યું છે, એટલે કે અખંડનો ખંડ જે પડ્યો છે, એ ખંડ જે અખંડને પ્રસિદ્ધ કરે છે, એ ખંડને અખંડ, ખંડ અખંડને પ્રસિદ્ધ કરે ને, ત્યારે વા ક્ષયોપસમ ભાવ, ક્ષાયિક ભાવ કે ઔપસમિક ભાવ પ્રગટ થાય છે. અને એ પ્રગટ થાય છે ત્યારે ત્યાં કર્મની નિમિત્તપણાની, સદભાવની કે અભાવની કે અનુદયની કે ઉદયની અપેક્ષા અહીંયા લાગુ પડે છે. એમ બધી ગાથામાં એમ કહેવા માગે છે. આ ભાવ જેને ખ્યાલમાં આવી જાય છે ને, આપણે જે વિષય ચાલ્યો ને હમણાં, શુદ્ધિ અશુદ્ધિ એ સાપેક્ષતા છે, અખંડ છે એ ત્રિકાળી દ્રવ્ય છે, અને અખંડનો ખંડ છે એ છે ને કાળથી ખંડિત થયેલું જ્ઞાનનું પરિણામ છે, એ જ્ઞાનનો સ્વભાવ છે, એ જ્ઞાનની છે ને મહત્વતા છે, અને એ જ્ઞાનમાં જ્ઞાયક રહેલો છે. એક આપણે વિષય સોનગઢમાં લીધો હતો ને, આપણે સોનગઢ આવ્યો એને ખબર હશે, એમાં ક્રમબદ્ધ પર્યાયનું એક પ્રવચન, ક્રમબદ્ધ પર્યાયના પ્રવચનો ચાલતા હતા, એક પ્રવચન એમાં છોડી દેવામાં આવ્યું, બરાબર નહીં હોય જેમ આજે આપણે છોડી દીધું ને એક પ્રવચન, એમ એ પ્રવચનમાં ગુરુદેવે ખૂબ ખુલાસો કર્યો, એટલો બધો ખુલાસો કર્યો, એટલો બધો ખુલાસો કર્યો કે સંવરને તો કે જાણે, મોક્ષને તો કે જાણે, નિર્જરાને તો કે જાણે, 320મી ગાથામાં આવે છે ને, તો કે એ જાણનાર જે તત્વ છે એ જ્ઞાન છે, મોક્ષ થઈ ગયો તો એને જાણ્યું, સંવર થયો તો એને જાણ્યું, ચારિત્ર યથાખ્યાત થયું તો એને જાણ્યું, તો એ જાણનાર છે એ જ્ઞાન છે એ જુદું રહે છે, ઓલી પર્યાયોનો મોક્ષ થાય છે એ જુદું પરિણમન છે, આ જ્ઞાનનું પરિણમન જુદું છે, એ જ્ઞાન માત્ર જાણ્યા કરે છે, આમ થયું આમ થયું આમ થયું આમ થયું, જાણે છે. તો એ જાણે છે એ કેવી રીતે જાણે છે, તો કે એ જ્ઞાયક સાથે અભેદ થાય ત્યારે એવું જાણે છે. જ્ઞાયક સાથે અભેદ થયેલા પરિણમનની જે પ્રગટતા થાય છે, એવા જ્ઞાનમાં એવો ખ્યાલ આવે છે કે અત્યારે આવું પર્યાયોમાં ભજી ગયું છે. એવો એક વિષય સરસ આવ્યો ક્રમબદ્ધ પર્યાયના પ્રવચનમાં. ક્રમબદ્ધ પર્યાયના 308 થી 311ના પ્રવચનો છે એ સાંભળી લેવા, એમાં આ વિષય બહુ સારો છે, આપણે ત્યાંય લીધો હતો પછી વિષય. એટલે કહેવાનું તાત્પર્ય એમ છે કે શુદ્ધિ ને અશુદ્ધિ જેટલી છે, જેમ કે મોહરાગ દ્વેષતા પરિણામ છે, તો એમાં કોઈને કોઈ કર્મના ઉદયની સાપેક્ષતા લાગુ પડે છે. પછી સમ્યક દર્શનના પરિણામ થયા, પછી યથાખ્યાત ચારિત્રના પરિણામ થયા, પછી કેવળ જ્ઞાનના પરિણામ થયા, તો એ બધામાં કર્મના અનુદયની કે અભાવની સાપેક્ષતા લાગુ પડે છે. એવી જ રીતે તમે વિચાર કરો કે જેટલું નવું થાય છે,
જેટલું નવું એટલું સાપેક્ષ, જેટલું જૂનું એટલું નિરપેક્ષ. જેટલું નવું થયું મોરાગ દ્વેષ થયા, સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગના પરિણામ થયા કે કેવળ જ્ઞાનના પરિણામ થયા, વિતરાગતા પ્રગટ થઈ બારમે ગુણ સ્થાને, એ બધું નવું થયું છે. એ નવું થયું છે એ બધું સાપેક્ષ છે, કર્મ સાપેક્ષ છે. જૂનો જ્ઞાયક ભાવ છે, જૂનો જ્ઞાયક ભાવ છે, એની સાથે ખંડરૂપે વર્તતું જ્ઞાન પણ જૂનું છે. એ પ્રત્યેક સમયે હોય છે, એમાં વધઘટ નથી. એ જ્ઞાનમાં મિથ્યા જ્ઞાનમાંથી સમ્યક જ્ઞાન થાય, સમ્યક જ્ઞાનમાંથી કેવળ જ્ઞાન થાય, એ વધઘટવાળા જ્ઞાન છે, એ સાપેક્ષ જ્ઞાન છે. એ જ્ઞાનને બહારમાં ઉદયની સ્થિતિ લાગુ પડે છે, અને આ જ્ઞાન જે છે ખંડ પડ્યો છે, એ નિરપેક્ષ ખંડ છે, એ અખંડનો ખંડ છે, એ ઉપયોગરૂપ ભાવ છે. એ ભાવ છે, એ જ્ઞાયક સાથે જોડાયેલો રહે છે, એ જુદો નથી પડી જતો. એ દ્રષ્ટિનો વિષય નથી, અખંડનો ખંડ છે. એ ખંડ સહિત અખંડને જોવો, એ દ્રષ્ટિનો વિષય નથી. દ્રષ્ટિનો વિષય તો માત્ર અખંડ છે. કોઈ પછી એમ કહે કે આ બધી સાપેક્ષ પર્યાયો છે, એ કર્મ સાપેક્ષ હોવાથી એ દ્રષ્ટિના વિષયમાં ન આવે, પણ આ જ્ઞાયક ભાવ અને એનો ખંડ એ તો દ્રષ્ટિનો વિષય કહેવાય ને? તો કે બિલકુલ ન કહેવાય. એ ખંડ છે, એ ઉત્પાદ છે, ઉત્પાદ હોવાથી દ્રષ્ટિનો વિષય નથી. દ્રષ્ટિનો વિષય ઉત્પાદથી રહીત ત્રિકાળી દ્રવ્ય અખંડ છે, એ છે. જ્ઞાયક ભાવ છે, ધ્રુવ ભાવ છે, શાશ્વત ભાવ છે, અપરિણામી ભાવ છે, એ દ્રષ્ટિનો વિષય છે. કે કોઈ પણ વિષય આવે ત્યારે બધું ચોખવટ આપણે આપણા જ્ઞાનમાં રાખવી, નહીંતર ગોટો થાય. એને એમ થાય કે અખંડનો ખંડ છે, એ ખંડને પ્રસિદ્ધ કર્યા કરે છે, તો એને દ્રષ્ટિનો વિષય કહેવામાં શું વાંધો હોય? દ્રષ્ટિ પ્રધાન, દ્રષ્ટિ પ્રધાન ન કહ્યું તો જ્ઞાન પ્રધાન એને કહી દો. કે કોઈ પ્રધાને દ્રષ્ટિનો વિષય બની નથી શકતો. દ્રષ્ટિનો વિષય તો નિયમથી ઉત્પાદથી રહી ધ્રુવ છે, એ જ દ્રષ્ટિનો વિષય છે. જ્ઞાન પ્રધાનની જે ચર્ચા આવે છે, એ તો અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવમાં આવી રહ્યો છે, એ જ્યારે કહેવામાં આવે ત્યારે એ અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવમાં ક્યાં જ્ઞાનમાં આવી રહ્યો છે? તો કે ઉપયોગરૂપી જ્ઞાનમાં આવી રહ્યો છે, વર્તમાન ઉત્પાદવાળા જ્ઞાનમાં આવી રહ્યો છે. તો એ કે એ જ્ઞાનની પ્રધાનતાથી એ જ્ઞાનમાં જ્ઞાયક જાણવામાં આવી રહ્યો છે એમ કહેવામાં આવે છે. એનો મતલબ એમ નથી કે એ દ્રષ્ટિનો વિષય છે કોઈ પ્રકારે, એવું નથી. દ્રષ્ટિનો વિષય એટલો જ હોય કે જેમાં દ્રષ્ટિ પડતા એ દ્રષ્ટિ સમ્યક થાય, અને જેમાં એ દ્રષ્ટિ ન હોય એને દ્રષ્ટિનો વિષય કહેવાય. એ જ દ્રષ્ટિનો વિષય હોય, એના સિવાય કોઈ દ્રષ્ટિનો વિષય ન હોય. જ્ઞાનથી તમારે સિદ્ધ કરવું હોય ત્યારે જ્ઞાનમાં અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા અનુભવમાં આવી રહ્યો છે, તો એ તો એક જ્ઞાનના ઉત્પાદની ધ્રુવને પ્રસિદ્ધ કરતી સ્થિતિનું વર્ણન છે એમ કહેવાનો આશય છે. એટલે આમાં જે અત્યારે આપણે હમણાં લેશું ને, એમાં આ જ વાત આવે છે બધામાં. અખંડનો ખંડ, શુદ્ધતા ને અશુદ્ધતા, એનું સાપેક્ષપણું શું, અને નિરપેક્ષ પારિણામિક ભાવ જ્ઞાયક ભાવ કેવો છે, એવી ચર્ચા આ 41મી ગાથામાં પણ, એવી જ વાત અત્યારે હમણાં ચાલશે. કોઈ પણ ગાથા તમે વાંચો ને એમાં આ ભાવ નીકળે, કોઈ પણ ગાથા જીન શાસનની આ જ રીતે સિદ્ધ થઈ શકે, બીજી કોઈ એની છે ને પ્રક્રિયા જ નથી સિદ્ધ કરવાની. કોઈ પણ ગાથા વાંચો તો એમાં ગાથામાં હંમેશા અશુદ્ધતાનું જ્ઞાન કરાવતા હોય, અશુદ્ધતાનું જ્ઞાન કરાવ્યા, અશુદ્ધતાનું જ્ઞાન કરાવવામાં સાપેક્ષતા કોની છે એનું વર્ણન આવે, અને એ અશુદ્ધતામાંથી શુદ્ધતા કેવી રીતે પ્રગટ કરવી, તો કે તારા પાસે જ્ઞાન છે, લક્ષણ. એ લક્ષણ છે એ કોનું છે? તો કે તારી પાસે જ્ઞાયક લક્ષ છે. તો કે એ લક્ષમાં શું, એ લક્ષ કેવી રીતે પ્રસિદ્ધ થાય? તો કે લક્ષણ દ્વારા લક્ષ પ્રસિદ્ધ થાય. તો કે લક્ષણ દ્વારા લક્ષ પ્રસિદ્ધ થાય ત્યારે અહીંયા અશુદ્ધતા હતી, શુદ્ધતામાં પરિણમી જાય, અને એ શુદ્ધતામાં પરિણમે ત્યારે બાહ્યમાં કર્મના અનુદયને કે અભાવને નિમિત્ત કહેવામાં આવે. આખી પરિપાટી જ્ઞાયક, એનું લક્ષણ જ્ઞાન, શુદ્ધતા અને અશુદ્ધતા, એમાં કર્મની સાપેક્ષતા, આ આખી જૈન દર્શનની સ્થિતિનું વર્ણન છે. આખું જૈન દર્શન આમાં કોતરાયેલું છે, ક્યાંય કોઈ છૂટી શકે એમ નથી. તમે કર્મને કાઢી ન શકો, શુદ્ધતા અશુદ્ધતાને તમે કાઢી ન શકો,
લક્ષ લક્ષણનો ભાવ જ્યાં રહેલો છે ત્યાં એને સ્થાપના તમારે કરવી જ પડે. અને ત્રિકાળી દ્રવ્ય છે એમાં નથી આ લક્ષણ, નથી સુત્તા સુત્તા કે નથી કર્મ, એવું એક ત્રિકાળી દ્રવ્ય આશ્રયભૂત તત્વ છે. બધું ત્યાંથી છે ને પ્રવાહ આવે છે, બધો જે પ્રવાહ વહે છે જ્ઞાનનો એ બધો ત્યાંથી નીકળતો પ્રવાહ છે. અને એ જ્ઞાનનો નીકળતો પ્રવાહ પકડાય છે ત્યાં જ અંદરનો ધ્રુવ પ્રવાહ છે એ ખ્યાલમાં આવે છે. અને અંદરનો ધ્રુવ પ્રવાહ ખ્યાલમાં જે જ્ઞાનમાં આવે છે એ જ્ઞાન એ પ્રવાહમાં છે ને અભેદ થઈ જાય છે. એ અભેદ થતાં બહારમાં અશુદ્ધિ રહેતી જ નથી. પછી અશુદ્ધિ કેવી રીતે ગઈ, શુદ્ધિ કેવી રીતે પ્રગટ થઈ, સાપેક્ષપણું કોને હતું, એ બધું જ્ઞાન કરાવવા માટે વિકલ્પાત્મક ભૂમિકામાં આવી અને વિસ્તાર એનો ચાલે છે. આખી પરિપાટી જ્ઞાયક લક્ષ, એનું લક્ષણ જ્ઞાન, શુદ્ધતા અને અશુદ્ધતા, શુદ્ધતા અને અશુદ્ધતા એ બીજી કળષ્ટિકામાં તો એમ લીધું છે. ગુરુદેવને કોઈ પ્રશ્ન કર્યો કે ભાઈ આ તમે શુદ્ધતા ને અશુદ્ધતા ને એ બધું કઈ પર્યાયમાં કહેવા માગો છો? ગુરુદેવને પ્રશ્ન કર્યો. તો આમ તો અનંત ગુણની અનંત પર્યાયની ચર્ચા છે, પણ ગુરુદેવે ત્યાં ચારિત્ર ગુણની પર્યાયથી જ વાત કરી કે એ શુદ્ધતા ને અશુદ્ધતા બધું ચારિત્ર ગુણની પર્યાયમાં લાગુ પડે છે. મિથ્યાત્વ છે ને એ તો વિપરીત અભિપ્રાય છે. જ્ઞાનમાં જે અજ્ઞાનત્વ થાય છે ને એ મોરાગ દ્વેષ છે ને એને અજ્ઞાનત્વ કહેવામાં આવે છે. એટલે શુદ્ધતા ને અશુદ્ધતા જે રહેલી છે એ બધી ચારિત્ર ગુણની વિપરીતતા છે અશુદ્ધતામાં. અને એ ચારિત્ર ગુણની વિપરીતતામાં અશુદ્ધતા જઈને શુદ્ધતા પ્રગટ થાય છે, એ ચારિત્ર ગુણની અવિપરીતતા છે, એમ ગુરુદેવે કળશ ટીકામાં ખુલાસો કર્યો છે. શુદ્ધિ ને અશુદ્ધિ જે છે ને એ બધું ચારિત્રને લાગુ પડે છે. જ્ઞાન માત્ર જાણ્યા કરે છે અને જ્ઞાન જાણે છે શુદ્ધિ ને અશુદ્ધિ ચાલુ છે. સાધકને શુદ્ધિ ને અશુદ્ધિ બે ચાલુ છે. મિથ્યા દ્રષ્ટિને માત્ર અશુદ્ધિ છે, કેવડી ભગવાનને માત્ર શુદ્ધિ છે. તો એ અશુદ્ધતા જે ચાલે છે એ અશુદ્ધતા મારી એવું વિપરીત પણ એનું નામ મિથ્યાત્વ છે. હવે એ મિથ્યાત્વ આવ્યું કેવી રીતે કે અશુદ્ધતા અશુદ્ધતાને કારણે આવ્યું છે. મિથ્યાત્વનું ખરેખર કારણ અશુદ્ધતાનું નિમિત્તપણું છે. મિથ્યાત્વનું ખરેખરું કારણ અશુદ્ધતાનું નિમિત્તપણું છે. એટલે બધી જગ્યાએ ચારિત્ર ગુણની પર્યાય આ રીતે સંકળાયેલી છે ક્યાંક ને ક્યાંક, કહેવાનો આશય એમ છે. એટલે બધું અશુદ્ધિ ને શુદ્ધિ ચારિત્ર ગુણમાં જાય છે, વિપરીતતા છે એ મિથ્યાત્વમાં, અવિપરીતતા શ્રદ્ધા ગુણની પર્યાયમાં જાય છે વિપરીતતા ને અવિપરીતતા. અને જ્ઞાન તો માત્ર જાણે છે, જાણનાર છે, એ જાણનાર છે. હવે એ જાણનાર જાણનારમાં ન રહીએ તો જ્ઞાનનું અજ્ઞાનત્વ થાય છે. એ જ્ઞાનનું અજ્ઞાનત્વ કેમ થયું? પોતાના સ્વભાવને ચૂકો અને ચારિત્ર ગુણની પર્યાયમાં અશુદ્ધિ હતી એનું પ્રતિભાસન જ્ઞાનમાં દેખીને આ પરિણમન મારું છે એવું જાણવું થયું તો એ જ્ઞાનની વિપરીતતા થઈ ગઈ. બધી આવી રીતે આખું છે ને આખું આખું અંદર સ્વયંવર રચાયેલો છે. આવી રીતે શું છે? સ્વયંવર રચાયેલો છે આખો આવી રીતે. હવે એમાં આપણી વસ્તુ આપણે ખેંચવાની છે કે આપણી વસ્તુ ક્યાં છે એમાં. આ બધો જ્ઞાનનો સ્વયંવર છે, એમાં જ્ઞાન માત્ર પણ ક્યાં છે બસ એ આપણે કાઢવાનું છે. અને એ નીકળી શકે છે. જેટલા જ્ઞાનીઓ થયા તેણે આમાંથી જ છે ને પોતાના જ્ઞાયક ભાવને તારવો છે, પોતાના લક્ષને ને પોતાના લક્ષણને તારવી અને એ લક્ષણમાં લક્ષ વિદ્યમાન છે એવું જ્યારે પ્રગટપણું થાય ત્યારે એ જ્ઞાની થઈ જાય છે. એ વસ્તુનું સ્વરૂપ છે એ આવી રીતે સ્થિત થઈ શકે છે. આમાંથી ને આમાંથી નીકળે છે, બીજે ક્યાંય બહારમાં કંઈ છે જ નહીં. આટલી જ વસ્તુની સ્થિતિ છે, આટલું જ વસ્તુનું સ્વરૂપ છે. પછી બધું કહેવામાં આવે કે જ્ઞાનીનો ઉપદેશ પડ્યો, તીર્થંકર ભગવાનની દેશના સાંભળીથી એણે પૂર્વના સંસ્કાર લઈને આવ્યો હતો, એ બધું સામાન્ય વ્યવહારમાં જાય છે. એને બહુ આગળ કરવા જેવું ક્યાંય નથી. બધા નિમિત્તના કથન છે બધા. હવે ગુરુદેવ જેવા પુરુષ ત્યાં સુધી કહે કે સાક્ષાત તીર્થંકર ભગવાનની સમોસરણમાં જઈને દિવ્યત્વની સામે, શું કહે? સાક્ષાત તીર્થંકર ભગવાનની સમોસરણમાં જઈને દિવ્યત્વની સાંભળે એ પરલક્ષી જ્ઞાન છે. અને એ જ્ઞાન અનુભવમાં કામમાં નથી આવતું. હવે તો એનાથી વિશેષ જ્ઞાન તો બીજું ક્યું કરી શકે જીવ? બહિર લક્ષે, બહિર લક્ષે એનાથી ઉત્કૃષ્ટ જ્ઞાન તો કોઈ થઈ શકે એવું નથી. બહિર લક્ષે
જ્યારે એ જ્ઞાન ઉપરથી એનો વિશ્વાસ તૂટી જાય કે આ જ્ઞાન મારું નથી, જે પરાધીન જ્ઞાન હોય, પરલક્ષે થયેલું જ્ઞાન હોય, પરના નિમિત્તે થયેલું જ્ઞાન હોય, એ જ્ઞાન મારું નથી. એવા જ્ઞાનમાં પાછું એવું છે કે આપણે પછી એમાં બહુ વિચાર કરીને એટલે ઘણા વિષય આવી જાય. એ જ્ઞાનમાં પછી એમ છે કે હવે એ પરનું લક્ષ કરીને જાણે ને એ પરલક્ષી જ્ઞાન છે. પોતામાં રહીને એમ જાણે, પોતાના જ્ઞાનમાં રહીને એમ જાણે કે ભાઈ આ જ્ઞાન છે એનો જાણવાનો સ્વભાવ છે. પછી એ પર સાપેક્ષ જ્ઞાન છે કે સ્વ સાપેક્ષ જ્ઞાન છે, પણ જ્ઞાનમાં તો જાણવું છે એમ જાણે તો એ જ્ઞાનની પરાધીનતા નથી રહેતી. જે ઓલા પરાધીન જ્ઞાનની ચર્ચા છે ને, એ કેવી ચર્ચા છે કે એના લક્ષ્ય થયેલું જ્ઞાન છે, એ પરાધીન જ્ઞાન છે. હવે એવું જ જ્ઞાન જ્ઞાનને જ્ઞાનમાં રહીને વર્તતું હોય તો એ વર્તતું જ્ઞાન જ્ઞાનમાં રહીને વર્તે એ તો જ્ઞાનનો સ્વભાવ છે. એ જાણવું એનો સ્વભાવ છે, ઓલું જણાવવું એનો સ્વભાવ છે. જો આમાં આ પ્રવચન આજે આપણું ગયું ને એમાં પરિણમ્ય પરિણામકત્વ શક્તિનો વિસ્તાર ગુરુદેવ કહ્યો છે, બહુ સરસ વિસ્તાર છે. પરિણમ્ય પરિણામકત્વ શક્તિ કે પોતાના જ્ઞાનમાં પરનું જ્ઞાન થાય એવા જ્ઞાનાકારો રચાય, અને પોતાનું જ્ઞાન છે એ કેવળ જ્ઞાનમાં પ્રદર્શિત થાય એવા ત્યાં જ્ઞાનાકારો રચાય, એટલે જ્ઞેયાકારો કે જ્ઞાનાકારો. તો એ બેની સાપેક્ષતા નિમિત્ત નૈમિતિકપણે બતાવતું પરિણમ્ય પરિણામકત્વ શક્તિ છે. 15મી જ્ઞાનાકારો અને જ્ઞેયાકારો એવું એમાં શબ્દ આવી પડ્યો છે, પરિણમ્ય પરિણામકત્વ શક્તિ. તો એવો સંબંધ છે નિમિત્ત નૈમિતિક, પણ એ નિમિત્ત નૈમિતિક સંબંધ છે એ વ્યવહાર છે, એ નિશ્ચય નથી, વ્યવહાર છે. ઓની સાપેક્ષતાથી અહીંયા જ્ઞાન થયું, આની સાપેક્ષતાથી વા જ્ઞાન થયું, એ વ્યવહારમાં જાય છે. જ્ઞાન નિરપેક્ષ છે, અખંડનો ખંડ નિરપેક્ષ છે. એને સાપેક્ષતા ક્યારે લાગુ પડે કે જ્યારે તમે પરને એમાં જોડો, જ્યારે તમે કર્મને એમાં જોડો, શુદ્ધતાને એમાં જોડો, અશુદ્ધતાને એમાં જોડો, તો એ જ્ઞાન સાપેક્ષ થઈ ગયું. હવે એ જ જ્ઞાનને તમે એના સાથે જોડાયેલું ન જોવો ને એને નિરપેક્ષ જોવો, જ્ઞાનને જ્ઞાનથી જોવો, તો એ જ્ઞાન છે, એમાં કાંઈ સાપેક્ષપણું છે જ નહીં. હવે એ જ્ઞાનમાં જાણવું છે, હવે એ સમ્યક જ્ઞાનમાંય જાણવું વર્તે છે, અને મિથ્યા જ્ઞાનમાં એ ખરેખર તો જાણવું જ હોય છે, પણ એ જાણવું સાચું નથી હોતું એટલે એનું નામ મિથ્યા જ્ઞાન પડે છે. સાચું જાણવું નથી હોતું એટલે એને એમ ખબર નથી હોતી કે આ જ્ઞાન જ્ઞાનને જાણે છે, એને એમ થાય છે કે આ જ્ઞાન ત્યાં જાણવા જાય છે, તેને લઈને જાણે છે, તેને કારણે જાણે છે, તેના લક્ષ્યે જાણે છે, એનું નામ મિથ્યા જ્ઞાન છે. હવે એ જ્ઞાનમાં જ્ઞાન જ જણાય છે એમ જ્યારે ખ્યાલમાં આવી જાય તો એ તો માત્ર જ્ઞાનનો સ્વભાવ છે, તો નિરપેક્ષ સ્વભાવ છે. આવી બધી ઘણી ચર્ચા છે, એક પછી એક, એક પછી એક, એટલા વિષયો આમાં તો આવતા હોય છે ને ગુરુદેવના. ગુરુદેવ તો એટલું બધું ખોલે ને એનો દરિયો ભૈરો સંદર્ભમાં કરે, એક એક વિષયનો વિસ્તાર એટલો બધો, એટલો બધો કૈરાજ કરે, કૈરાજ કરે, કૈરાજ કરે. હવે આપણે એવું જ સાંભળ્યું હોય, આપણે એવો વિચાર કર્યો હોય કે ઓહો જ્ઞાન તો એવી વસ્તુ છે કે એમ કે ભાઈ પોતાના દ્રવ્યને જાણતા બધું એને જણાઈ જાય, ભૂતકાળનું જણાઈ જાય, ભવિષ્યનું જણાઈ જાય, અને ગુરુદેવ એમ કહે કે કેવળ જ્ઞાનને એવી કોઈ અપેક્ષા લાગતી પડતી, તો આપણને ને આપણને એમ થાય કે સારું આપણે આમ વિચાર્યું હતું ને, આ આમાં તો એમ આવે છે કે આ ભૂતકાળ ને ભવિષ્ય યારે કાંઈ લેવા દેવા નથી, આ તો પ્રત્યક્ષ જાણે છે. ભાઈ આ અપેક્ષા જો ખ્યાલમાં ન આવે ને તો આપણાને આપણા જ્ઞાન ઉપરથી આપણને ભરોસો ઓછો થવા માંડે, આ એવું છે. ત્યાં જ્ઞાનની એક સમયની કેવળ જ્ઞાનની પર્યાયનું સામર્થ્ય બતાવવું છે. એ સામર્થ્ય નિરપેક્ષ હોય છે, એને કોઈ ભૂતકાળની કે ભવિષ્યની અપેક્ષા જ નથી, એને ત્યાં એ સિદ્ધ કરવું છે, એટલા માટે એને કાઢી નાખે છે. એટલે આ ગુરુદેવની વાત એવી છે, કેટલાય વિષયો લેતા હોય એ આપણે જો વિચાર એમ ન કરીએ ને તો આપણને આપણને ગોટો થવા માંડે. આપણે જ્ઞાનથી વાત કરો તમે તો પછી ગુરુદેવ ત્યારે અનંત ગુણની વાત કરે, આપણને એમ થાય આ જ્ઞાનથી વાત ચાલે છે, અહીંયા આ ચેતનભાઈ તો જ્ઞાન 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 જ કર્યા કરે છે અને આ ગુરુદેવ તો અનંત ગુણની વાત કરે છે. અરે ભાઈ અનંત ગુણની વાત છે એની અપેક્ષા એ યથાર્થ છે, અને જ્ઞાનની વાત છે એ જ્ઞાનની અપેક્ષા એ યથાર્થ છે, અને જ્ઞાનમાં અનંત ગુણ સમાઈ જાય છે, એવી બધી ચર્ચાઓ. એટલે આપણે પોતે પહેલાં અપેક્ષા જ્ઞાન પણ જો સમ્યક ન હોય, અપેક્ષા જ્ઞાન, અપેક્ષા જ્ઞાન એટલે વિકલ્પાત્મક જ્ઞાન, એ પણ જો સમ્યક પ્રકારે આપણને ખ્યાલમાં ન આવતું હોય તો તત્વ છે ને જે રીતે બેસવું જોઈએ એ રીતે આપણા જ્ઞાનમાં ચોખ્ખું ન થાય.
એટલે આ હવે 41મી ગાથા છે, આપણે જરા ચાલુ તો કરીએ. 41મી ગાથા 157 નંબરનો કળશ છે એનો, એ આપણે બાકી છે એ લઈ લઈએ. શ્લોક નંબર 57 છે, 40મી ગાથા પછીનો શ્લોક છે. ય સર્વકર્મ વિષભૃહ સંભવાની મુક્ત્વા ફલાનિ નિજ રૂપ વિલક્ષણાનિ મુક્તે અધુના સહજ ચિન્મય આત્મતત્વમ પ્રાપ્નોતિ મુક્તિમચિરાદિતિ સંશય ક. શ્લોકાર્થ, અશુભ તેમજ શુભ સર્વકર્મરૂપી વિષ વૃક્ષોથી ઉત્પન્ન થતા, જો અશુભ તથા શુભ સર્વકર્મરૂપી વિષ વૃક્ષ એટલે ઝેરના ઝાડ, કર્મરૂપી વિષ વૃક્ષ એટલે ઝેરનું ઝાડ, એનાથી ઉત્પન્ન થતા નિજ રૂપથી વિલક્ષણ, નિજ રૂપથી વિલક્ષણ એવા ફળોને છોડીને જે જીવ હમણાં સહજ ચૈતન્યમય આત્મતત્વને ભોગવે છે તે જીવ અલ્પકાળમાં મુક્તિને પામે છે એમાં 100 સંશય છે. જે જીવ શુભાશુભ ભાવથી વિરક્ત થઈ, જે જીવ કોઈ પણ પ્રકારની અશુદ્ધતા, શુભ અને અશુભ બે અશુદ્ધ છે, શુભ અને અશુભ બે અશુદ્ધ છે, એવી કોઈ પણ પ્રકારની અશુદ્ધતાથી વિરક્ત થઈ અને નિજ રૂપથી વિલક્ષણ એવા ફળોને છોડીને નિજ રૂપથી વિરુદ્ધ લક્ષણ, નિજ રૂપનું પોતાનું સ્વલક્ષણ અને એનાથી વિલક્ષણ એટલે વિરુદ્ધ લક્ષણ, શુભાશુભ ભાવ છે એ પોતાના નિજ રૂપથી વિરુદ્ધ લક્ષણ છે, કારણ કે આકુળતાને ઉત્પન્ન કરનારા છે, દુઃખમય ભાવો છે, રાગાદી ભાવો છે, કસાય ભાવો છે, એટલે એને આપણા પોતાના નિજ રૂપથી ચૈતન્ય સ્વરૂપથી વિરુદ્ધ લક્ષણવાળા ભાવો કે શુભ અશુભ ભાવો કે કર્મરૂપી વિષવૃક્ષ છે એનાથી ઉત્પન્ન થતા, એટલે કર્મના નિમિત્તે ઉત્પન્ન થતા શુભાશુભ ભાવો, એ શુભાશુભ ભાવો પોતાના ચૈતન્ય રૂપથી વિલક્ષણ એટલે વિરુદ્ધ લક્ષણવાળા હોવાથી એના ફળોને છોડીને એનું ફળ જે આવે છે સુખ દુઃખ, સુખ એટલે સુખની કલ્પના અને દુઃખ એટલે પોતાની પર્યાયમાં વર્તતું એક સમયની બહિર્લક્ષે વર્તતી પર્યાય એને દુઃખ કહેવામાં આવે, એવા ફળોને છોડીને જે જીવ હમણાં એટલે કાલે નહીં, હમણાં એટલે પછી નહીં, હમણાં એટલે અત્યારે આના પછીની બીજી પર્યાયમાં એમ કહે છે, જે જીવ હમણાં જ પ્રવચન સારમાં એમ આવે છે કે તું કાલે કર, કોઈ પણ વાતનો તું વાયદો કરતો નહીં કે હું કાલે કરીશ, પરમ દિવસે કરીશ, ઓલું પછી વાંચી લઈશ, અનુભવ તો ગમે ત્યારે કરી લેશું, આત્મા તો આપણી પાસે છે જ, હે આત્માના આશ્રય જ અનુભવ થાય છે, આપણા આત્મા તો ત્રિકાળ છે, જ્યારે જુઓ ત્યારે શાશ્વત છે, દર્શન દિય જ છે, તો અનુભવ તો ગમે ત્યારે કરી લેશું, અત્યારે તો શાસ્ત્ર સ્વાધ્યાય કરી લે, અત્યારે બધું વાંચી લઈને પહેલાં બધું સમજી લઈ પછી અનુભવ તો ગમે ત્યારે કરી લેશું, એને કોઈ દિવસ અનુભવ થતો જ નથી, એ વાયદાવાળો જીવ છે. અનુભવ માટે વાયદા ન હોય, અનુભવના જે વાયદા કરે કે હું આટલું વાંચી લઈશ, આટલું જાણી લઈશ, આટલું સાંભળી લઈશ, પછી મને અનુભવ માટે પછી પ્રયત્ન કરીશ, એનો મતલબ એમ છે કે એના ભાવમાં એમ છે કે વાંચવાને સાંભળવાથી અનુભવ થશે, જ્યાં સુધી આટલો પ્રયત્ન નહીં કરું, આટલું વાંચીશ નહીં, આટલું સાંભળીશ નહીં, ત્યાં સુધી અનુભવ નહીં થાય, એટલે એનો પ્રયત્ન પહેલાં નથી કરવો, પહેલાં હું વાંચું સાંભળી લઉં બધું, એટલે એને ટકોર કરે છે આમાં, એમ કહે છે, એમ થાય ને કે આત્મા તો છે આપણી પાસે, ત્રિકાળ છે, જ્ઞાયક ભાવ છે, તમે જ કહો છો આત્મા છે, લક્ષ છે, લક્ષણ છે, તો અનુભવ તો થઈ શકે છે ગમે ત્યારે, તો લક્ષ છે તો ગમે ત્યારે લક્ષણમાં હું લક્ષ છું એમ કરીશ ત્યાં અનુભવ થઈ જશે, તો પછી આપણે આપેલા બધું પહેલાં બધું જાણી લઈ, બધા શાસ્ત્રો જાણી લઈ, ગુરુદેવના જેટલા પ્રવચન બહાર પડ્યા છે એ બધા પહેલાં સાંભળી લઈ બરાબર, પછી અનુભવ તો ગમે ત્યારે કરી લેશું, એમાં કાંઈ એમાં વાર શું લાગશે, લક્ષ ને લક્ષણ તો અનન્ય છે, જ્યાં એવો ખ્યાલ આવશે ત્યાં અનુભવ તો થઈ જશે, પેલા વાંચી લ્યો, પેલા સાંભળી લ્યો, પેલા પંચકલ્યાણકમાં હાજરી આપો, પછી થઈ જશે અનુભવ, કે હાજરી આપવાની ના નથી, વાંચવાની ના નથી, સાંભળવાની ના નથી, એ તો હોવું જ જોઈએ, એ ન હોય તો કાંઈ કામનું નથી, પણ જો તારા ભાવમાં એવું કોઈ શલ્ય ઘૂસી ગયું હોય
કે આવું કરતા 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 મને હવે સમ્યક દર્શનનો કાળ નજીક આવી જશે ત્યારે હું અનુભવ કરી લઈશ, એને કહે છે કે એ બધા વિલક્ષણ એવા ફળને છોડીને જે જીવ હમણાં જ, કાલે નહીં, સાંજે નહીં, બપોરે નહીં, અત્યારે જ, આના પછીની પર્યાયમાં એટલે હમણાં જ સહજ ચૈતન્યમય આત્મતત્વને ભોગવે છે, હમણાં જ આત્મતત્વને જે ભોગવે છે, જેને એવી તાલાવલી લઈ ગઈ છે કે મારે અનુભૂતિ હમણાં જ થવી જોઈએ, મને મારો જ્ઞાયક ભાવને મારે હમણાં જ ભેટી જવું છે, એવી જેને તાલાવેલી લાગે એને ખરેખર વિલક્ષણથી વ્યાવૃત થઈ અને પોતાના સહજ ચૈતન્યમય આત્મતત્વને ભોગવવા માટે પ્રવૃત્તિશીલ થવા માંડ્યો છે એમ કહેવામાં આવે. તેવા જીવને, તેવો જીવ અલ્પકાળમાં મુક્તિને પામે છે. અલ્પકાળમાં, અચિરાત શબ્દ આવ્યો છે, અલ્પકાળમાં 240માં કળશમાં આવ્યો હતો અચિરાત શબ્દ, સમયસાર આમાંય અચિરાત શબ્દ આવ્યો છે, 57માં કળશમાં અચિરાત એમ મૂક્યું છે. અચિરાત એટલે હમણાં જ, વાયદા નહીં, હમણાં જ, અત્યારે આ કાળે જ. જે જીવ અનુભવ કરે, જે જીવને અનુભવની જિજ્ઞાસા જાગૃત થાય, એ જીવ ખરેખર સહજ ચૈતન્યમય આત્મતત્વને જે જીવ ભોગવે છે હમણાં, એને અલ્પકાળમાં મુક્તિ થશે એમાં સો સંશય છે. જે જીવ આત્મ અનુભૂતિ કરે એની મુક્તિ તો અસંખ્ય સમયમાં થાય, એને કાંઈ અનંત સમય ન લાગે. જેને આત્મઅનુભવ થયો, સહજ ચૈતન્યમય તત્વનું સ્મરણ કરી લીધું, તેનો ભોગવટો કર્યો એને સમ્યક દર્શનની પર્યાયમાં, એને તો મુક્તિ એટલે મોક્ષરૂપી લક્ષ્મી તો અસંખ્ય સમયમાં આવી જાય, એને ઝાઝો કાળ હોય નહીં, ઝાઝો ટાઈમ લાગે નહીં એમ આમાં 57 કળશમાં કહેવા માગે છે. એમાં તો પછી કર્મ પ્રકૃતિ ને એવી બધી વાત ગુરુદેવે તો ઘણી કહેલી છે. એ તો આમાં બધી જગ્યાએ મેં કીધું ને કે આ કર્મને સાથે સાથે જ આચાર્ય ભગવાને બધી જગ્યાએ નિમિત્તપણે કર્મની સાપેક્ષતા પ્રત્યેક ગાથામાં બતાવતા ગયા છે. હવે આ છે ને 41મી ગાથા છે, 41મી ગાથા બહુ પ્રયોજનરૂપ છે, એમાં આખો વિસ્તાર આવ્યો છે અને ઘણું આમાં 320મી ગાથા સાથે મળતું આવે છે. આ 41મી ગાથામાં 320મી ગાથા જયસેન આચાર્યની છે ને, એમાં પણ આ વિષય અમુક પ્રકારે આવો બધો આવી ગયો છે. એમાં છે, સ્થાનોન ક્ષાયિક ભાવના ક્ષાયોપ સમિક તણા નહીં, સ્થાનોન ઉપસમ ભાવના કે ઉદય તણા નહીં. એટલે આમાં ક્ષાયિક ભાવના, ક્ષાયોપ સમિક ભાવના, ઉપસમ ભાવના કે ઉદય ભાવના, સ્થાનો પરમ પરિણામિક ભાવને નથી એ વિષય આમાં ખરેખર આવ્યો છે. કે જીવને ક્ષાયિક ભાવના સ્થાનો નથી, ક્ષયોપસમ ભાવના સ્થાનો નથી, ઔદયિક ભાવના સ્થાનો નથી અને ઉપસમ ભાવના સ્થાનો નથી. એટલે ચારેય પર્યાયો લીધી. 40મી ગાથામાં સ્થિતિબંધ, પ્રકૃતિબંધ, પ્રદેશબંધ અને અનુભાગબંધ એવી ચાર વાત આવી હતી 40મી ગાથામાં. એ બધી કર્મની સ્થિતિનું વર્ણન હતું, એ કર્મની સ્થિતિ વર્ણન, સ્થિતિબંધ, પ્રકૃતિબંધ, પ્રદેશબંધ ને અનુભાગબંધ, એ કર્મની ચર્ચા હતી. હવે એ કર્મની ચર્ચા પૂરી કરીને અહીંયા ભાવની ચર્ચા છે, અહીંયા પર્યાયની ચર્ચા છે કે એ કર્મના નિમિત્તે વર્તતા જે પર્યાયમાં ભાવો જે છે, કે ચાર ભાવરૂપ જે પર્યાયો વર્તી રહી છે, ઔદયિક, ઔપસમિક, સયોપસમિક અને ક્ષાયિક, એ ચારેય પર્યાય ભાવો છે. તો એ ચારેય પર્યાય ભાવો જે પ્રગટ થતા હોય છે પ્રત્યેક જીવને, એટલે કે જે જીવને સમ્યક દર્શન થાય એને તો ઔપસમિક ભાવ હોય કે ક્ષયોપસમિક ભાવ હોય અને એને બાહ્યમાં પણ ઔદયિક ભાવનું વર્તવું ચાલુ હોય અને ક્ષાયિક ભાવ જેને થઈ જાય, કેવળ જ્ઞાન જેને થઈ જાય, એને તો પછી ભાવમોક્ષ પ્રગટ થઈ ગયો એટલે બહારના ઔદયિક ભાવનો પ્રશ્ન એમાં બહુ આવતો નથી. એવી રીતે અહીંયા ચારેય ભાવનું વર્ણન કર્યું છે કે ચારેય પર્યાયરૂપી ભાવો છે, એ પર્યાયરૂપી ભાવોના સ્થાનો ત્રિકાળી દ્રવ્યમાં એટલે કે પરમ પરિણામિક ભાવમાં એટલે કે જીવ તત્વમાં એ ભાવો નથી. જીવ દ્રવ્ય છે, એ પ્રમાણનું દ્રવ્ય છે, દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુને જીવ દ્રવ્ય કહેવાય અને એ જીવ દ્રવ્યમાં પાંચેય ભાવ આવે, પરિણામિક ભાવ, ઔપસમિક ભાવ, ઔદયિક ભાવ, ક્ષયોપસમિક ભાવ અને ક્ષાયિક ભાવ. હવે એ જીવ દ્રવ્યમાંથી તમે એનું પોસ્ટમોર્ટમ કરો તો એ પોસ્ટમોર્ટમ કરો તો ચાર ભાવ જુદા પડી જાય અને એમાં પારિણામિક ભાવ છે ને અંદરથી નીકળાય. પોસ્ટમોર્ટમ કોને કહેવાય? વાસ્તવિક વસ્તુ એમાંથી તમે કાઢો એને પોસ્ટમોર્ટમ કહેવાય. તો આ આખું પ્રમાણનું દ્રવ્ય છે જીવ દ્રવ્ય, એમાંથી તમે કાંઈ પણ વસ્તુ સ્થિતિ સાચી કાઢી લ્યો તમારી તો એ પારિણામિક ભાવ, પરમ પારિણામિક ભાવ એમાંથી નીકળે અને આ ચારેય ભાવો હેય થઈ જાય.
અને ઓલો ભાવ તમે કાઢો એટલે એ ભાવ ઉપાદય થઈ ગયો. એ ભાવ ઉપાદય થયો એનો મતલબ જ આસ્થાનો એનામાં નથી. જે ભાવને તમે એમાંથી કાઢો, પરમ પારિણામિક ભાવને જીવ દ્રવ્યમાંથી તમે તારો, એટલે કે જીવ દ્રવ્યમાં પાંચ ભાવ હતા, એ પાંચ ભાવમાંથી તમે જીવ તત્વ કાઢ્યું. જીવ તત્વ આ પર્યાય તત્વ છે, ઓલું જીવ તત્વ છે. આ ચાર ભાવ છે એ પર્યાય તત્વ છે, અને ઓલું ત્રિકાળી નાયક ભાવ પરમ પરિણામિક ભાવ છે એ જીવ તત્વ છે. તો એ આખું જીવ દ્રવ્ય હતું પાંચ ભાવ, એ જીવ દ્રવ્યમાંથી તમે જીવ તત્વ ખેંચી લીધું, જ્ઞાયક ભાવ તમે પકડી લીધો, સ્વરૂપ ભાવ પકડી લીધો, પરમ પરિણામિક ભાવ પકડી લીધો. તો એને જ્યાં તમે ખ્યાલમાં લીધો, તો જ્યારે તમે એને ખ્યાલમાં લ્યો ત્યારે બીજું કંઈ ખ્યાલમાં આવતું જ નથી. તો એ બીજું કંઈ ખ્યાલમાં આવતું નથી એવા સ્થાનો એ પરમ પરિણામિક ભાવમાં એ સમયે નથી, એમ કહેવા માંગે છે. જ્યારે તમે એનો ખ્યાલ લ્યો તો આ સ્થાનો નથી. હવે તો કોઈ એમ કે જ્યારે એ ખ્યાલ નથી આવતો ત્યારે તો એ સ્થાનો એમાં ખરા કે નહીં, એમ પ્રશ્ન થાય ને. તમે જ્યારે ખ્યાલમાં લીધું ત્યારે તો આ ચાર ભાવો નથી, હવે જ્યારે ખ્યાલમાં ન લ્યો ત્યારે એ ચાર ભાવો છે કે નહીં? એમાં પરમ પારિણામિક ભાવમાં ઔદયિક ભાવ છે કે નહીં? સંયોગસમ ભાવ છે કે નહીં? સાહિક ભાવ છે કે નહીં? ઔદયિક ભાવ, ઔપસમિક ભાવ કાંઈ છે કે નહીં એમાં? તો કે તું ખ્યાલમાં લે કે ન લે, એ ભાવ તો એમાં છે જ નહીં. પણ એ ખ્યાલમાં જ્યારે તું પરમ પરિણામિક ભાવ લેશ ને ત્યારે તને વાસ્તવિક પ્રતીતિ આવે છે કે ખરેખર આ ભાવ આમાં નથી, આ ભાવો તો છે જ નહીં એમાં. પણ તને એની પ્રતીતિ ક્યારે આવે? કે પરમ પરિણામિક ભાવને તું તારવી લે, જ્ઞાયક ભાવને તું એમાંથી તારવી લે, જીવ તત્વને એમાંથી તું તારવ, ત્યારે તને સમ્યક પ્રકારે પ્રતીતિ આવી જાય કે ખરેખર આ પર્યાય ભાવો એમાં છે જ નહીં. અત્યાર સુધી તો વિકલ્પાત્મક દશામાં હું બોલતો હતો, પણ જ્યારે મેં પરમ પરિણામિક ભાવને તારવો, એમાંથી કાયઢો ભાવને, જ્ઞાયક ભાવને ખેંચો, એના ઉપર મેં લક્ષ કરી લીધું, તો ત્યારે આ ભાવ ઉપરથી લક્ષ છૂટી ગયું. એનો મતલબ જ કે જેના ઉપર લક્ષ થયું એ જ ભાવ મારો છે, આ ભાવો મારા નથી, એમ કહેવા માગે છે. એટલે કે સાહિક ભાવના, સંયોગસમ ભાવના, ઔપસમિક ભાવના કે ઉદય ભાવના સ્થાનો પરમ પરિણામિક ભાવમાં છે જ નહીં. પ્રમાણના દ્રવ્યમાં બધું સાથે છે, પ્રમાણના દ્રવ્યમાં દ્રવ્ય પર્યાય સ્વરૂપ સાથે છે, દ્રવ્યમાં પર્યાય ભાવ નથી, દ્રવ્યની સાથે વર્તે છે પર્યાય ભાવ, દ્રવ્યમાં નથી આવી ગયા. એ દ્રવ્ય સાથે વર્તતો ભાવ છે દ્રવ્ય પર્યાય ભાવ, એને આખું જીવ દ્રવ્ય કહેવામાં આવે છે. અને એ જીવ દ્રવ્યમાંથી આખો જ્ઞાયક ભાવ, એક અખંડ ભાવ જ્યારે એને તારવી લઈએ, કાઢી લઈએ, ત્યારે ખરેખર પરમ પરિણામિક ભાવ ઉપર એનું લક્ષ જવાથી આ ભાવો એના પ્રમાણના દ્રવ્યમાં છે પણ ત્રિકાળી દ્રવ્યમાં ન હોવાની એને પ્રતીતિ, એને જ્યારે જોવે છે, એમાં અહમ કરે છે, એને તારવે છે, ત્યારે એને ખ્યાલ આવે છે કે આ ભાવો ખરેખર મારામાં નથી. એવો વિષય આમાં આવે છે કે જીવને સાહિક ભાવના સ્થાનો નથી, સંયોગસમ ભાવના સ્થાનો નથી, ઔદયિક ભાવના સ્થાનો નથી, અને ઉપસમ ભાવના સ્થાનો નથી. હવે સાહિક ભાવ છે ને એ પરિપૂર્ણ પર્યાય છે. સાહિક ભાવ જેને કીધો ને એ પરિપૂર્ણ પર્યાય છે, એટલે પરિપૂર્ણ શુદ્ધતા પ્રગટ થઈ એને સાહિક ભાવ કહેવામાં આવે. પછી સાહિક ભાવમાં આમાં નવ ભેદ કહેશે એના સાહિક ભાવના. પછી સંયોગસમ ભાવના 18 ભેદ કહેશે. પછી ઔપસમિક ભાવના 2 ભેદ કહેશે. અને ઔદયિક ભાવના 21 ભેદ કહેશે. આ પહેલાં એક ઘણા ટાઈમ પહેલાં આપણે આ ચર્ચા થોડીક લઈ લીધી હતી, 320 ગાથામાં આ ચર્ચા આવે છે. તો એ બધાય ભેદોનું એક એકનું વર્ણન કરશે, એકનું વર્ણન કરી એમાં કર્મની સાપેક્ષતા બતાવશે. અને એ કર્મની સાપેક્ષતાના સમયે પણ આ ભાવ મારા ત્રિકાળી દ્રવ્યમાં નથી એવી ખરેખર એને અસ્થિની પ્રતીતિ કરાવવા માટેનો પુરુષાર્થ કરાવશે, એવી આખી આ મુનિરાજ જે છે પદ્મપ્રભુ મલકાંડવ એની શૈલી એવી છે આખી. એ બધું તમને કહે, કોઈ વસ્તુને તમને એકાંત તમને થઈ જાય એવું ક્યાંય પ્રતિપાદન સમ્યક દ્રષ્ટિઓનું ન હોય, મુનિરાજનું ન હોય, મિથ્યા દ્રષ્ટિનું હોય એવું પ્રતિપાદન. સામેવાળો જીવ કાં દ્રવ્ય ઊંચું એવા એકાંતમાં ચડી જાય, કાં પર્યાય ઊંચું એવા એકાંતમાં ચડી જાય, કાં પ્રમાણ ઊંચું એવા એકાંતમાં ચડી જાય, પણ દ્રવ્ય પર્યાય સ્વરૂપ વસ્તુને યથાર્થ રીતે સમજી અને દ્રવ્યમાં અહમ કેવી રીતે થાય એ સમ્યક દ્રષ્ટિ જીવો, મુનિપણાવાળા જીવો, આચાર્ય ભગવાનો એવું બતાવ્યા કરે એવો આ પાઠ
41મી ગાથાનો ખૂબ સુંદર પાઠ છે. એમાં કહે છે, ચાર વિભાવ સ્વભાવોના સ્વરૂપ કથન દ્વારા પંચમ ભાવના સ્વરૂપનું આ કથન છે. શું કહે છે ટીકામાં? પહેલી લીટી છે કે ચાર વિભાવ સ્વભાવો. વિભાવ સ્વભાવો એટલે વિશેષ ભાવો. આગળ વિભાવ સ્વભાવ આવ્યા હતા એ વિકારી ભાવની ચર્ચા હતી. અહીંયા જે વિભાવ સ્વભાવો છે એ વિશેષ ભાવ. વિશેષ ભાવ એટલે પર્યાયરૂપી ભાવ. પર્યાયરૂપી ભાવ એટલે દ્રવ્યના વિશેષ ભાવો, પર્યાય ભાવ કહેવાય, એવા વિભાવ સ્વભાવોના સ્વરૂપ કથન દ્વારા એનું કથન કરી અને પંચમ ભાવના સ્વરૂપનું કથન કરે છે. એટલે એનું કથન કરી, એનો નિષેધ બતાવી, એ તારામાં નથી એમ કહી અને તને ખરેખર પંચમ ભાવ એટલે પારિણામિક ભાવ છે ને એ બતાવવાનો આમાં માર્ગ બતાવવા માટેનું આ કથન આમાં આ ગાથામાં કહેવા માગે છે. પછી કહે છે, કર્મોના ક્ષયે જે ભાવ હોય તે ક્ષાયિક ભાવ છે. જો બધી જગ્યાએ કર્મની વાત સાથે રાખી અને ભાવની વાત કરે છે એટલે એ શુદ્ધિ ને અશુદ્ધિને કર્મ સાપેક્ષતાથી વર્ણન કરીને એની સાથે એનું અભેદપણું બતાવે છે. અભેદપણું એટલે કર્મ અને કોઈ ભાવ, પર્યાય ભાવ એકમેક નથી થતા, અભેદ નથી થતા, પણ વાજ એ પર્યાયમાં જ્યારે ક્ષાયિક ભાવની પ્રગટતા થાય છે પર્યાયમાં અહીંયા, ત્યારે ક્ષાયિક એટલે શું કે કર્મોનો જ્યારે ક્ષય થઈ ગયો, કર્મોનો ચાર ઘાતી કર્મોનો ક્ષય થઈ ગયો ત્યારે જે ભાવ પ્રગટ થયો અહીંયા પર્યાયમાં એને ક્ષાયિક ભાવ કહેવામાં આવે. એટલે કે ક્ષયપૂર્વક પ્રગટ થતો ભાવ એનું નામ ક્ષાયિક ભાવ, કર્મોના ક્ષયે પ્રગટ થતો ભાવ એનું નામ ક્ષાયિક ભાવ. એટલે નિમિત્ત નૈમિતિક સંબંધ બતાવી અને કર્મોનો ક્ષય ત્યાં કર્મને કારણે થાય છે, કર્મની અકર્મરૂપ દશા એ પોતે પોતાને કારણે કર્મમાં થાય છે અને એ સમયે અહીંયા એનો ક્ષાયિક ભાવની પ્રગટતા હોય છે. તો ક્ષાયિક ભાવની પ્રગટતા જોતા એમ કહેવામાં આવે કે બહારમાં પણ કર્મનો ક્ષય થઈ ગયો છે અને અહીંયા પોતાના કારણે પોતામાં ક્ષાયિક ભાવની પ્રગટતા થઈ છે. કોઈ કર્મને કારણે અહીંયા ક્ષાયિક ભાવ થયો છે, કર્મએ કાંઈક ત્યાંથી ખસ્યા માટે અહીંયા ક્ષાયિક ભાવ પ્રગટ થયો છે એમ એને સંબંધ નથી, પણ ત્યાં કર્મની અકર્મરૂપ દશા પોતાથી થઈ છે અને અહીંયા ક્ષાયિક ભાવમાં પોતાના જ ભાવમાં બંધનો ક્ષય થઈ અને મોક્ષનો ઉત્પાદ થયો કે ભાઈ અશુદ્ધતાનો વ્યય થઈ અને કેવળ જ્ઞાનનો ઉત્પાદ થયો તો એને ક્ષાયિક દશા કહેવામાં આવે છે. એવા ક્ષાયિક ભાવને કર્મોના ક્ષયે જે ભાવ હોય એને ક્ષાયિક ભાવ કહે છે. કર્મોના ક્ષયોપસમે જે ભાવ હોય તેને ક્ષાયોપસમિક ભાવ કહે છે. એટલે કર્મનો ક્ષય ઉપસમ લાગુ પડતો હોય એને ક્ષયોપસમ ભાવ કહે છે અને કર્મોના ઉદયે જે ભાવ હોય તેને ઔદયિક ભાવ કહે. ત્યાં ઉદય હોય ને અહીંયા જે ભાવ પ્રગટ થાય રાગાદિ ભાવ તો એને ઔદયિક ભાવ કહે અને કર્મના ઉપસમે જે ભાવ હોય તેને ઔપસમિક ભાવ કહે છે. કર્મનો ઉપસમ થઈ ગયો હોય, દબાઈ ગયા હોય, બેસી ગયા હોય અને અહીંયા જે ભાવ પ્રગટ થાય તો એને ઉપસમ ભાવ કહે છે. આપણે પાણીના ગ્લાસથી એનો આપણે ચર્ચા કરી હતી પૂરું ઘણા વખત પહેલાં, પણ લાલચંદભાઈએ પાણીના ગ્લાસ આપીને ચર્ચા ઘણી વાર કરતા અને શાસ્ત્રમાં એક દ્રષ્ટાંત આવે છે ગુરુદેવે લીધી છે ઘણી વખત. તો એ પાણીના ગ્લાસથી આખું છે ને એ ભાવ છે ને ખ્યાલમાં આવી જાય કે પાણીનો ગ્લાસ હોય એ પાણી આખું ડોળું થઈ ગયું હોય તો એ શું કહેવાય? ઔદયિક ભાવ કહેવાય. ઔદયિક ભાવ, પાણી જ ન દેખાય તમને, મેલ જ દેખાય, એ ઔદયિક ભાવ છે, એ રાગાદી ભાવ છે. હવે એ પાણીમાં મેલ નીચે બેસી ગયો તો પાણી દેખાવા માંડ્યું, મેલ છે નીચે, નીકળો નથી. પાણીમાં મેલ છે, નીકળો નથી, પણ હવે એ બેસી ગયો નીચે અને પાણી દેખાવા માંડ્યું, એ ઔપસમિક ભાવ છે. એ સમ્યક દર્શન થયું, ઔપસમિક સમ્યક દર્શન થયું. પછી એ ગ્લાસ જરાક હલી ગયો હે તો એ પાછો કચરા અરે પાણી ભેગું દેખાવા માંડ્યું. પાણી દેખાય છે ને કચરો દેખાય છે, મલિનતાય દેખાય છે, સુતતાય દેખાય છે, એને ક્ષયોપસમ ભાવ કહેવાય. અને કચરો નીકળી ગયો તો માત્ર પાણી દેખાણું તો એને ક્ષાયિક ભાવ કહેવામાં આવે. એમ ઔપસમિક ભાવ, ઔદયિક ભાવ, ક્ષયોપસમિક ભાવ, ક્ષાયિક ભાવ, આવી રીતે આખા ભાવના પ્રકાર છે. એ પ્રકારમાં બાહ્યમાં નિમિત્તપણું ક્યાંક ને ક્યાંક કર્મની સાપેક્ષતા લાગુ પડે છે અને અંદરથી તમે જુઓ તો એ ભાવ છે એને પોતે હવે અહીંયાથી લક્ષ છોડી દીધું છે, કર્મ તરફથી લક્ષ છોડી દીધું છે. તો એનું લક્ષ ક્યાં ચાલ્યું ગયું છે? સ્વભાવ તરફ ચાલ્યું ગયું છે. જ્ઞાનના અંશે જ્ઞાયકમાં પદાર્પણ કર્યું એ જ સમયે અનંત ગુણની અનંત પર્યાયો ઢળી ગઈ છે. તો એને પણ અહીંયા લક્ષ કર્યું માટે એને શુદ્ધિ પ્રગટ થઈ, બહારથી લક્ષ છોડ્યું માટે અહીંયા કર્મના ક્ષયપૂર્વક ક્ષાયિક ભાવ થયો,
કર્મના ક્ષયોપસમ પૂર્વક ક્ષયોપસમિક ભાવ થયો, કર્મના ઉપસમ પૂર્વક ઔપસમિક ભાવ પ્રગટ થયો, અને ત્યાં લક્ષ કરે કર્યા કરે તો કર્મના ઉદયપૂર્વક ઔદયિક ભાવ પ્રગટ થયો, એમ આમાં કહેવા માગે છે. આ 41મી ગાથામાં હવે એના બધાના પ્રકાર કહેશે, અને એ એક એક પ્રકારમાં શું શું રહેલું છે, જેમ કે ક્ષાયિક ભાવ, તેના 9 પ્રકાર શું, તો કે ક્ષાયિક સંકિત કહેવાય, યથાખ્યા ચારિત્ર કહેવાય, કેવળ જ્ઞાન કહેવાય, કેવળ દર્શન કહેવાય, અંતરાય કર્મના ક્ષય પ્રગટ થતા દાન ક્ષોભ લોભ એ બધી વાત આવે, એમાં 9 પ્રકાર એના, ક્ષયોપસમ ભાવના 18 ભેદ આવે, ઉપસમ ભાવના ઉપસમ સંકિત ઉપસમ ચારિત્ર આવશે, ઔદયિક ભાવના 21 ભેદ આવે, એમાં ગતિ આવે, એ બધા પ્રકાર આવે એમાં. તો આ બધી વાત એક પછી એક એક પછી એક એક પછી એક ભાવ આપણે લઈ અને એને આપણે લઈ લેશું કેવી રીતે કેટલી વાત છે. આમાં ખૂબ સારી ગાથા છે, આમાં શું બધું વર્ણન આવશે. આપણે જે ઓલો વિષય ચાલતો હતો આપણો 181 કળશનો, એ વિષય આખો જુદો, એ પ્રયોજનભૂત તત્વની ચર્ચા છે. આમાં સમજણ કરીને પ્રયોજનભૂત તત્વ કાઢવાની ચર્ચા છે. બે છે તો પ્રયોજનભૂત, પણ આમાં યથાર્થ સમજણ થાય અને આપણું જ્ઞાન કેવી રીતે જ્ઞાયક સન્મુખ થઈ જાય અને અશુદ્ધિની પ્રાપ્તિ ન થાય અને શુદ્ધિની પ્રાપ્તિ થઈ જાય અને શુદ્ધિની ઉપલબ્ધિ થાય, શુદ્ધિની વૃદ્ધિ થઈ જાય અને શુદ્ધિની પરિપૂર્ણતા થઈ જાય, એવી વાત આમાં આવશે. ઓલી વાત હતી એ માત્ર સ્વરૂપની ચર્ચા હતી કે અખંડનો ખંડ એટલે શું અને એ ખંડમાં અખંડ કેવી રીતે રહેલો છે, એ કાળ સાપેક્ષતા આખી અખંડિત ધારા પ્રવાહ રૂપ કાળ વર્તતો છે, એમાં કાળનો ખંડ પડીને એ ખંડ અખંડને કેવી રીતે સ્મરણમાં લઈએ, એ ચર્ચા ચાલતી હતી. 181 કળશની ચર્ચા હતી, એ તો બહુ અપૂર્વ ચર્ચા. 252 કળશ, 270 કળશ, 181 કળશ, બધાય વાંચવા જેવા કળશ, એમાં ઘણો વિસ્તાર ગુરુદેવે કર્યો છે. એ વાંચીને વિચાર કરી લેવો, કાંઈ પ્રશ્ન હોય તો મને પૂછી લેજો. અને આ વિષય ચાલશે એમાં બધું પહેલાં જ્ઞાન કરાવશે, બધું જેટલા જેટલા ભાવો છે, જેવું દ્રવ્ય છે એનું બધું જ્ઞાન કરાવી, સાપેક્ષતા બતાવી અને નિરપેક્ષ તત્વને અંદરથી શોધખોળ કરીને તમારે કાઢવાનું છે. એવી રીતે આમાં આખો 41 ગાથામાં આખો વિસ્તાર આવશે. આ નિયમસારમાં આ જેટલી ગાથાઓ શુદ્ધભાવ અધિકારની છે ને, એ બધી ગાથામાં આ પ્રમાણે આવે છે. બધામાં નિમિત્ત નૈમિત્તિક સંબંધ રાખી શુદ્ધતા અશુદ્ધતાનું જ્ઞાન કરાવી અને સ્વભાવનું લક્ષણથી કેવી રીતે કરવું એની ચર્ચા બધી ગાથામાં એ ચર્ચા આવે છે. આમાં તો ઘણા વિષયો આવે છે નિયમસારમાં. આ ગાથા એવી છે, 43મી ગાથા એવી આવશે, પછી 50મી ગાથા આવશે. બધી ગાથામાં સરવાળો એ છે કે પૂરેપૂરી વસ્તુના સ્વરૂપનું જ્ઞાન કરાવી અને પછી દ્રવ્ય ઉપર દ્રષ્ટિનું પ્રયોજન આમાં સિદ્ધ કરે છે. એવી આ મહત્ત્વપૂર્ણ ખૂબ સારી ગાથા છે. આવી ગાથાનો સ્વાધ્યાય કરી સર્વ મોક્ષાર્થી જીવો મોક્ષ માર્ગમાં પ્રયાણ કરીને મોક્ષ લક્ષ્મીની વરે. અમારે આમાંથી એક વિષય લેવો હતો પણ એ રહી ગયો.